કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું દિવાળીના તહેવારોમાં બનતી ફરસી પૂરી, જે ઘરે બનાવવી ખૂબ સરળ છે। જો તમે મારી આ રીતથી બનાવશો તો તમારી ફરસી પૂરી પણ એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ સોફ્ટ રહેશે। તો આ વિડીયો છેક છેલ્લે સુધી જોજો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા એક બાઉલમાં 400 ગ્રામ જેટલો મેદો લઈશું। પછી 1 ચમચી અધકચરા વાટેલા મરી નાખીશું। પછી 1 ચમચી જીરું નાખીશું। પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું। પછી મોટા 3 ચમચા તેલ રેડીશું। જો તમારે તેલના બદલે ઘી પણ લઈ શકો છો। પછી હાથની મદદથી લોટને મસળી દઈશું। તો જુઓ, આવું મુઠ્ઠી ભર એવું મોરણ લેવાનું, જેથી કરીને આપણી ફરસી પૂરી ક્રિસ્પી બને। પછી થોડું થોડું પાણી રેડીને લોટ બાંધીશું। પૂરીનો લોટ ના કઠણ કે ના ઢીલો, એવો સરસ મીડિયમ લોટ બાંધવાનો। પછી બરોબર 5 મિનિટ સુધી મસળવાનો। પછી થોડું તેલ નાખીને તેને મસળીને ઢાંકણ ઢાંકીને લોટને સેટ થવા દઈશું। હવે લોટને ચેક કરી લઈએ તો પૂરીનો લોટ બરોબર સેટ થઈ ગયો છે। તો હવે પૂરીને બરોબર એક વખત સરસ રીતે મસળી લઈશું। પછી હાથમાં તેલ લગાડીને મીડિયમ સાઈઝના ગુલ્લા વાળી દઈશું। તો જુઓ, આવી રીતે બધા ગુલ્લા બનાવી દઈશું। હવે વેલણ પાટલી લઈને આપણે પૂરી વણી લઈશું। ફરસી પૂરી ના પાતળી ના જાડી વણવાની, આવી જુઓ, આવી સરસ રાખવાની। પછી વેલણથી આવી રીતે પ્રેસ કરી લઈશું, જેથી કરીને ફરસી પૂરી તેલમાં ફૂલે નહીં અને ક્રિસ્પી બિસ્કિટ જેવી બને। તો હવે બધી પૂરી વણીને આવી રીતે 5 મિનિટ સુધી સુકવવા દેવાની। તો જુઓ, આપણી પૂરી સુકાઈ ગઈ છે। હવે પૂરીને તળી લઈશું। હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો કઢાઈમાં એક એક કરીને પૂરીને તળવા મૂકીશું। ફરસી પૂરી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી તળીશું।
તો હવે આપણી પૂરી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે. તો તેને જારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. તો આવી રીતે બધી પૂરીઓ તળી લઈશું. તો આ ફરસી પૂરીને 10 મિનિટ સુધી ઠંડી પડવા દઈશું. તો જુઓ આપણી ફરસી પૂરી કેવી ક્રિસ્પી, કડક અને ખાવામાં એકદમ સોફ્ટ રહે એવી બની છે. તો આ ફરસી પૂરીને તમે 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ફરસી પૂરીને તમે ચા સાથે ખાઈ શકો છો અને નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમને અમારી આ ફરસી પૂરીની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.